નમસ્કાર દોસ્તો ઘણા બધા લોકોને છીંક રોકવાની ટેવ હોય છે। દોસ્તો ભગવાને આપણા શરીરની અંદર કોઈ પણ વસ્તુ મૂકી હોય તો એની અંદર કંઈક ને કંઈક લોજિક હોય છે। જ્યારે તમારા નાક દ્વારા કોઈ એવી કે જે તમારા બોડી એક્સેપ્ટ નથી કરતી એવી વસ્તુ જાય છે ત્યારે જ તમને છીંક આવે છે। એટલે જ્યારે પણ છીંક આવે ત્યારે હાથ આડો રૂમાલ રાખીને અને છીંકને રોકવાનો પ્રયત્ન ન કરીએ। જો રોકવાનો પ્રયત્ન કરશો તો એની આડઅસર ઊભી થશે। જ્યારે વાયુનું ઇમ્બેલેન્સ થાય છે ત્યારે શરીરની અંદર આવી રીતે પ્રક્રિયા સર્જાતી હોય છે છીંક વગેરે। અને જ્યારે તમને શરદી થાય ત્યારે પણ છીંક આવે છે, કારણ કે જે બધા સૂક્ષ્મ તત્વો અંદર જતા હોય નાક દ્વારા એને બોડી બહાર ફેંકે છે। એટલા માટે જ્યારે પણ છીંક આવે ત્યારે ક્યારેય છીંકને ન રોકો અને ન જ રોકો, એમાં જ તમને ખૂબ જ ફાયદો થવાનો છે।